Sadanandam bodhi smitarucir purnendu vadana prafullam bhojanma chadasadrasa sobhakshi yugala kripa paravara srita sakala jivati sukhado mahasreyo murti jayati sahinarayana muni varniveshramaniya darshanam mandahasaruchiradnanambujam pujitam suranarotameramuda dharmanandanamaham vichintaye Om Yavtarine Sri Swami Narayanaya Namo Nama Om Sri Hari Krishnaya Namo Nama Om Sri Purna Purushottamaya Namo Nama Bolo Sri Swami Narayan Bhagavan Ni Jai Sri Hari Krishna Maharaj Ni Sri Ganeshyam Maharaj Ni Jai બધાય ભક્તોને એથી જય સ્વામિનારાયણ સદગુરુ નિષ્કુળાન સ્વામી હરિસ્મૃતિ ગ્રંથની અંદર ચિંતામણી ચાર એની અંદર છેલ્લે મહારાજની મૂર્તિનું રસપાન કરાવતા સ્વામી એમ લખે છે શ્રીજી મહારાજ કોઈ ગરીબ હોય એની ખબર લેતા એવી મહારાજની સહજ પ્રકૃતિ હતી કોઈ દુઃખી હોય એની ખબર લેવી એવી મહારાજની સહજ પ્રકૃતિ હતી પોતાની પ્રસાદીના થાળ સંતોને ભક્તોને આપીને એમને રાજી કરવા દર્શન દઈને એમના દુઃખને દૂર કરવું આવો ભગવાનનો સહજ સ્વભાવ હતો કોઈ ગરીબોને મહારાજે ગાયો ભેંસો રૂપિયા વસ્ત્ર ફૂલહાર ઘરેણા અને ઘોડા પણ દીધા હોય એવા પણ સ્વામીએ દર્શન કર્યા છે એની સ્મૃતિ સ્વામીએ આપણા બધાય માટે લખી છે આગળ સ્વામી લખે છે જમાડે સાધુને સુખકારી દ્રગે દીઠા છે જમાડે સાધુને સુખકારી દ્રગે દીઠા છે જમે સાંખ્ય યોગી સંસારી દ્રગે દીઠા છે જમે સાંખ્ય યોગી સંસારી દ્રગે દીઠા છે બ્રાહ્મણ બ્રહ્મચારી ભેખધારી દ્રગે દીઠા છે જમાડ્યા રાક મૌનર નારી દ્રગે દીઠા છે મૌને વસ્ત્ર રૂપૈયા દીધા દ્રગે દીઠા છે બહુ દુખિયા સુખિયા કીધા દ્રગે દીઠા છે ભાટ ચારણ ઢાઢી લંગા દ્રગે દીઠા છે રાવલ રાસલિયા જન મંગા દ્રગે દીઠા છે તેને વસ્ત્ર ઘરેના ઘોડા દ્રગે દીઠા છે આપ્યા ગના નહીં કાંઈ થોડા દ્રગે દીઠા છે વાવ કુંડ કુવા તળાવે દ્રગે દીઠા છે તે તો પ્રભુ પોતે ગળાવે દ્રગે દીઠા છે સ્વામી લખે છે જમાડે સાધુને સુખકારી દ્રગે દીઠા છે શ્રીજી મહારાજને જેવી રીતે ભક્તોનો થાળ જમીને એમને રાજી કરવાનો મહારાજનો સ્વભાવ હતો ગરીબ હોય તો ગરીબનો
ભાજી અને રોટલાનો થાળ જમતા, અને તવંગર હોય તો બરફી ને પેંડાનો થાળ પણ જમતા. જમીને જેમ શ્રીજી મહારાજ રાજી કરતા, એના કરતાં હજારો ઘણું શ્રીજી મહારાજને પીરસીને રાજી કરવાનું તાન હતું. શ્રીજી મહારાજને પીરસવાની એટલી શ્રદ્ધા, મહારાજનો એવો સ્વભાવ કે જમવા કરતાં મહારાજને પીરસવાની મજા વધારે આવતી, કારણ કે એની અંદર ભગવાનના ભક્તોને પોતાની મૂર્તિને વિશે હેત થાય. પુરુષોત્તમ પ્રકાશમાં સ્વામીએ લખ્યું, નાના કરતા જમાડતા જોરે રે એવી મૂર્તિ સંભારો નિષભોરે રે, નાના કરતા જમાડતા જોરે રે એવી મૂર્તિ સંભારો નિષભોરે રે, આપે મુખમાં લાડુ જલેબી રે આવે અંતરે સુખ તે પેખી રે. મોઢાની અંદર શ્રીજી મહારાજ લાડુને જલેબી આપતા. શ્રીજી મહારાજ ફરતા પંક્તિની અંદર પાંચ પાંચ વખત પીરસવા માટે ફરતા, 500 પરમહંસની પંક્તિ હોય, પાર્ષદોની પંક્તિ હોય, સાથે સાથે હરિભક્તોની પંક્તિ હોય, મહારાજ બધાયમાં પીરસતા. આવો મહારાજનો સ્વભાવ હતો. એના દ્વારા એક જ કાર્ય હતું કે મારી મૂર્તિમાં હેત થાય. અને સંતો ભક્તોને પણ કાંઈ જમવા વિશેનો કોઈ લોભ નહોતો, પ્રસાદીનો લોભ હતો, શ્રીજી મહારાજની પ્રસાદી મળે. એક બહુ સરસ ચરિત્ર મહારાજનું અદ્ભુતાનંદ સ્વામીનું છે. એક વખત અદ્ભુતાનંદ સ્વામી બીમાર પડ્યા હતા, તાવ આવતો હતો. લક્ષ્મીવાડીએ રહેતા હતા, બીમારી હતી એટલે તાવ ઉતરે ત્યારે મહારાજના દર્શને આવે, અને મહારાજ વાતો કરતા હોય ને એ સાંભળે. પછી સભા પૂરી થાય, સ્વામિનારાયણ હરે પતે એટલે વાસુદેવ હરે થાય, પંક્તિ થાય અને મહારાજ પીરસે. હવે બીમાર હતા એટલે મહારાજનો પ્રસાદ લાડુ ને બધું ભારે ભારે હોય એ જમાય નહીં, એટલે રોજ મનસુબો થાય કે આ તાવ ક્યાંથી આવ્યો. બે વસ્તુની તકલીફ, એક તો તાવ ઉતરે નહીં ત્યારે અવાય નહીં એટલે મહારાજની વાતો ના સંભળાય, એક એનો દુઃખ, અને બીજું એમ કે મહારાજના હાથની પ્રસાદી ખાધા વિના રહી જવાય છે, કારણ કે આ તાવ છે એટલે એને તો ચરીપૂર્વક ખાવું પડે. જો જમવા બેસું તો મહારાજ ધખે, મહારાજ વઢે, એટલે બીમાર છે ને ક્યાં લાડવા ખાવા બેઠો, તારે ખીચડી ખાવાની, લાડવા ખાવાનો ટાઈમ છે એમ વઢે. એમ બે બાજુ સ્વામી મૂંઝાયા કરે, એવી બીકે કરીને 5-6 દિવસ સુધી પંક્તિ વખતે આવ્યા, મહારાજને પંક્તિમાં લાડુ ફેરવતા દેખ્યા પણ જમવા બેસી ના શક્યા. પણ અંતરમાં બહુ પેલી તાન કે મારે મહારાજની રોજ વાતો સાંભળવી છે ને રોજ પ્રસાદ જમવો છે, આ તાવ ક્યાંથી આવ્યો. તે એક દિવસ તો વિચાર કર્યો કે આજે તો જે થવી હોય થાય, પણ આજે પંક્તિમાં બેહવું જ છે, પ્રસાદ જમવો જ છે. તે પછી પંક્તિની અંદર થોડી હિંમત કરીને બેઠા. મહારાજ ઠપકો આપે તો ભલે, પણ લાડુ તો દેશે જ ને પ્રસાદીના, પ્રસાદી જમવી છે, બસ આટલો લોભ હતો, લાડુનો કાંઈ લોભ નહોતો. એમ ધારીને વાડિયાથી દરબારમાં આવ્યા, અને દરબારમાં સાધુને જમવાની જ્યાં પંક્તિ થઈ હતી ને ત્યાં મહારાજ કેડ બાંધીને લાડવા પીરસવા તૈયાર થઈ ગયા. અને રઘુવીરજી મહારાજ હતા ને એ પાછળ પંખો હાથમાં લઈને મહારાજને નાખતા, કારણ કે ગરમી થઈ જાય ને એટલે પંખો હાથમાં વિંદો લઈને એ પાછળ પાછળ હાલે. એક સાધુ ટોપલો લઈને લાડવાનો હાલે ને મહારાજ પીરસતા જાય. હવે આવી રીતે પીરસતા પીરસતા અદ્ભુતાનંદ સ્વામી પાસે આવ્યા ને મહારાજ, એટલે મહારાજ એમને 4 લાડુ આપ્યા અને મહારાજ હસવા લાગ્યા, બીમારને 4 લાડુ. પછી ત્યાંથી અદ્ભુતાનંદ સ્વામીએ 4 લાડુ, થોડી વારમાં સ્વામીને તો 6 દિવસની ભૂખ હતી પ્રસાદીની, જમી ગયા 4 લાડુ. તે મહારાજ ફરતા ફરતા પાછા આવ્યા, ફરી પાછા મહારાજે 2 લાડુ દીધા. આનંદ થઈ જાય કે ના થઈ જાય, બીમાર હોય તો હાજો થઈ જાય ને. ફરી 2 લાડવા દીધા, પાછા મહારાજ આગળ ચાલ્યા, સ્વામી 2 લાડુ જમી ગયા. મહારાજ ફરતા ફરતા આવ્યા ને પાછા અદ્ભુતાનંદ સ્વામીની આગળ આવીને ઉભા રહ્યા ને કીધું લ્યો લાડવા, સ્વામીએ ના પાડી. સ્વામી કે હવે બહુ થઈ ગયું, કારણ કે હવે જો વધારે હજુ જતા તો રહેશે, પણ જો જમીશ તો કહેશે તું બીમાર છે ખાજો છો અને વઢશે.
ના પાડીને તો મહારાજ હવે નહીં જોઈએ. મહારાજે સ્વામી સામે જોઈને કહ્યું, આ બે આંખું છે ને બે લાડવા માગે છે, કે હજુ બે લાડવા જોઈએ છે તમારે, એમ કહીને બે લાડવા આપ્યા. તે મહારાજ ગયા ને પાછા ફરતા આવીને કે બે લાડુ લો ને તો ચરણારવિંદ આપીએ સ્વામી. બોલો કેટલા થયા, ચાર ને બે છ ને બે આઠ થયા, હજુ બે લો તો ચરણારવિંદ આપીએ. તે બે લાડુ પાછા લીધા. પછી પંક્તિમાં ફરતા ફરતા કહેતા જાય, એક લેને એક ચરણારવિંદ ને બે લાડુ લેને બે ચરણારવિંદ. જમાડે સાધુને સુખકારી દ્રગે દીઠા છે. આ ચરિત્રો દ્વારા મહારાજ પોતાની મૂર્તિમાં હેત કરાવવા માંગે છે. આપણે પણ આ પંક્તિને જોઈ જ છે, આપણે પણ જોઈ જ છે. આ ચરિત્રનું આપણે શ્રવણ કરીએ છે, ચરિત્રનું મનન કરીએ છે, એ ચરિત્રનું વાંચન કરીએ છે, એ ચરિત્રના દર્શન તુલ્ય છે. પ્રત્યક્ષ જ છે, કશું પરોક્ષ નથી, બધું પ્રત્યક્ષ છે. મહારાજ પ્રત્યક્ષ છે, પ્રગટ છે. સત્પુરુષો પ્રત્યક્ષ ને પ્રગટ છે, સંતો ભક્તો પ્રત્યક્ષ ને પ્રગટ છે, સત્સંગ પણ પ્રત્યક્ષ ને પ્રગટ છે, અને જે કાંઈ ચરિત્ર મહારાજે કર્યા એ પ્રત્યક્ષને પ્રગટ જ છે. મહારાજ પંચાળાના પહેલામાં જેમ કહે છે ને, કોઈનો કાગળ પરદેશથી આવ્યો હોય તેની સમજણ કઢાય. મહારાજ કે શાસ્ત્રમાં રૂકમણી દ્રૌપદી આદિકના જે વચનો લખ્યા છે ને એના દર્શન તુલ્ય થાય છે. એને કોઈ વાંચે સાંભળે એટલે એને એનું આખું પાત્ર એનાલિસિસ થઈ જાય, દેખાવા લાગે. એમ આ ચરિત્રો સંતોએ સંગ્રહ કરીને લખ્યા આપણા માટે. હરિસ્મૃતિ જો ફક્ત નિષ્કુળાન સ્વામીએ દ્રગે દીઠા છે એટલું રાખીને સ્વામી માટે જ હોત તો આટલી 200 વર્ષ પછી આ લખવાની કોઈ જરૂર, આટલી વાંચવાની જરૂર નહોતી ને છાપવાની જરૂર નહોતી, સ્વામીને લખવાની જ જરૂર નહોતી. જો આ સુખ ફક્ત જેને જેને 200 વર્ષ પહેલાં મહારાજને દીઠા છે એને જ લેવાનું હોત તો આ ગ્રંથો લખવાની કોઈ જરૂર નહોતી. પણ મહારાજ પ્રત્યક્ષને પ્રગટના પ્રગટ છે. અખંડ હૃદયને વિશે રહ્યા છે, અખંડ અહીં પીવડા ઘનશ્યામ મહારાજ રૂપે રહ્યા છે, અખંડ સત્પુરુષો દ્વારા પ્રગટ છે, અખંડ શાસ્ત્રો દ્વારા પ્રગટ છે, અને પ્રત્યક્ષ જેવું જ છે. આવા ચરિત્રો સાંભળીએ ત્યારે આપણે પણ એ પંક્તિમાં બેઠા છે અને મહારાજ આપણને પીરસે છે એમ જો થાય ને તો સ્વામીની કડી સાર્થક થઈ જાય. જે જે આ સમાની વાત અચરજકારી છે તે દીઠી મે સાક્ષાત અચરજકારી છે. આગળ આવશે સાતમી ચિંતામણીમાં. જે જે આ સમાની વાત અચરજ તે દીઠી મે સાક્ષાત, જો જોવું છે તો બધું જ દિવ્ય ને બધું જ અલૌકિક સમાજ શ્રીજી મહારાજ અહીં લઈને આવ્યા ને, હવે અહીંથી લઈને જવાના નથી. જો લઈને જતા રહે તો જીવોનું આત્યંતિક કલ્યાણ થાય કેમ? જો મુક્તાનંદ સ્વામી ને ગોપાળાનંદ સ્વામી જેવા પરોક્ષ થઈ જાય તો જીવોનું કલ્યાણ થાય કેમ? એના એ જ મહારાજ, એના એ જ સાધુ, એના એ જ હરિભગત, એનો એ જ સત્સંગ, એનું એ જ દિવ્યતા ને એનું એ જ અલૌકિકપણું છે. જેવું અનુભવવું હોય એવું અનુભવી શકાય. આટલું મોટું મંદિર હોય, ટોયલેટ બાથરૂમ પણ હોય, ગટરની લાઈન પણ હોય, અને સરસ મજાના પીવડા ઘનશ્યામ મહારાજ આજે ધનુર્માસના પ્રારંભમાં એક બધાને ભણાવવાવાળા જાણે પોતે ભણવા જતા હોય એવું ચરિત્ર મહારાજ કરે એવા દર્શન આપે આપણને સુખ આપવા માટે. કેટલી સરસ લાઇબ્રેરી બનાવી છે મહારાજે, અને ગુરુજીએ કેટલા સરસ સુંદર એક સૂત્ર લખ્યું છે, હે નાથ અમને બ્રહ્મવિદ્યા ભણાવજો. બ્રહ્મવિદ્યાના ઉત્પન્ન કરવાવાળા, બ્રહ્મવિદ્યાને પ્રગટ કરવાવાળા, બ્રહ્મવિદ્યાના ધારક, બ્રહ્મવિદ્યાના પોષક, બ્રહ્મવિદ્યાના વાહક સ્વયં મહારાજ છે. મહારાજ પછી સત્પુરુષમાં રહીને મહારાજ કરે છે, સંત અને ભક્તમાં રહીને મહારાજ કરે છે, પણ બ્રહ્મવિદ્યાને જાણવાવાળા, એને યથાર્થ ધારવાવાળા સ્વયં મહારાજ જ છે. ગુરુજી કેટલું સરસ લખ્યું, હે નાથ અમને બ્રહ્મવિદ્યા ભણાવજો. બ્રહ્મવિદ્યા એટલે મહારાજનું સર્વોપરીપનાનું જ્ઞાન. બ્રહ્મવિદ્યા એટલે મહારાજને પ્રત્યક્ષ અને પ્રગટ અનુભવવાને જોવા એ બ્રહ્મવિદ્યા છે. મહારાજને પ્રત્યક્ષ અને પ્રગટ સત્પુરુષને વિશે રહ્યા છે અને એમાં રહીને મારી હામું હસે છે, મારી સાથે બોલે છે, મને જમાડે છે, મારે માથે હાથ મૂકે છે, એ દ્રષ્ટિકોણ કેળવવો, એનું નામ બ્રહ્મવિદ્યા છે. બ્રહ્મવિદ્યા એટલે અખંડ આનંદના સમુદ્રમાં ઝીલતા રહેવું, એનું નામ બ્રહ્મવિદ્યા છે.
રાગ દ્વેષ છળ કપટ માન અપમાન સુખ દુઃખ એ બધાને વિશે મારા મહારાજની જે ઈચ્છા છે એ જ થાય છે એવું મહારાજનું કરતા પણ હું સ્વીકારી લેવું એ બ્રહ્મવિદ્યા છે. એવી બ્રહ્મવિદ્યા મહારાજની કૃપાથી મહારાજની ઈચ્છાથી મોટાની કૃપાથી આવે છે. એ બહુ સરસ સૂત્ર છે. ગુરુજીને રોજ પ્રાર્થના આપણે કરીશું, રોજ એક એક સૂત્ર લખી દે, તમને બધાને દર્શન થાય. અને એ સૂત્રનો છે ને ફોટો પાડીને એક વોટ્સએપમાં પણ મૂકીશું, એટલે તમે એને સંગ્રહ કરીને ઘરમાં રાખી શકો, તમારા ફોનમાં રાખી શકો, એને વાંચી શકો. ગુરુજીના હસ્તાક્ષરવાળા શબ્દો પ્રસાદીના આપણી પાસે રહે. બ્રહ્મવિદ્યા, હે નાથ અમને બ્રહ્મવિદ્યા ભણાવજો, બસ આટલું યાદ રહે ને તો એ બ્રહ્મવિદ્યા આવે. શ્રીજી મહારાજનું આખું કાર્ય જીવોનું કેમ કલ્યાણ થાય એના માટે છે. સ્વામી આ હરિસ્મૃતિ લખી છે એ આપણી સ્મૃતિ માટે લખીશ, આપણા માટે લખીશ. આ ચરિત્ર સંતોએ સંગ્રહ કર્યા છે, આપણા માટે કર્યા છે. બસ વાંચીએ સાંભળીએ ત્યારે એ ચરિત્રોની સાથે આપણા આત્માને એની સાથે ને સાથે રાખીએ. વચનામૃતો શ્રી આ સંતોએ લખ્યા, આ પરથારો લખ્યો, આ દિશામાં મહારાજ, આ ઓરડામાં મહારાજ, આ સમયે આવી રીતે બેઠા હતા. જ્યારે વચનામૃત વંચાતું હોય ત્યારે સભાના આપણે પણ એક મેમ્બર થઈ જઈએ ને તો શ્રીજી મહારાજ બોલે છે ને આપણે સાંભળીએ છીએ, એ વચનામૃતનો સુખ, એ વચનામૃતનો અનુભવ જુદી રીતનો થાય. સંતોની વાતો જ્યારે ગુણાતાન સ્વામી ગોપાળન સ્વામી એની વાતો આપણે વાંચતા હોઈએ, સાંભળતા હોઈએ, કલ્યાણ કણિકાને આપણે વાંચતા હોઈએ, ત્યારે ગુણાદિતાનંદ સ્વામી બોલે છે હું સામે બેઠો છું, ગોપાળન સ્વામી બોલે છે હું સામે બેઠો છું, પૂજ્યપાદ ગુરુજી બોલે છે હું સામે બેઠો છું, કલ્યાણ કણિકા વાંચીએ ત્યારે એવી રીતે જ્યારે આપણે સાંભળીએ આપણને બધું પ્રત્યક્ષ ને પ્રગટ જ લાગે, અનુભવાય. કારણ કે આ કશું પરોક્ષ છે જ નહીં, આ કોઈ વસ્તુ એવી છે નહીં જે જતી રહી છે. શ્રીજી મહારાજ અહીં રાખ્યા છે, શ્રીજી મહારાજ પોતે રહ્યા છે, પ્રગટના પ્રગટ રહ્યા છે. ચરણારવિંદ મહારાજે કીધું કે એક લાડુ લઈને એક ચરણારવિંદ, બે લાડુ લઈને બે ચરણારવિંદ, એમ કહીને ચરણારવિંદ દેતા આવે ત્યારે અદભુત આનંદ સ્વામી પાસે આવ્યા. સ્વામીને મહારાજ કે આ માંદો જો હજુ એક લાડવો લે ને તો એને બે ચરણારવિંદ આપું, દસ તો થઈ ગયા છે, એક લે તો બે ચરણારવિંદ. સ્વામી એક લાડવો લીધો, ચરણારવિંદનો લોભ હતો. અને પછી મહારાજે બે ચરણારવિંદ માથે આપ્યા અને ફરી પંક્તિમાં પાછા ફરતા અદ્ભુત આનંદ સ્વામી પાસે આવ્યા અને મહારાજ કે એક લાડવો લે ને હવે આ માંદો, તો બે ચરણારવિંદ આપવા અને આ માંદો બીજા કોઈ એક લાડવો લે બે ચરણારવિંદ આપવા, અને આ માંદો જો એક લાડવો લે તો માથે હાથ મેલવો ને બે ચરણારવિંદ આપવા. ધીરે ધીરે બોનસ આપતા જાય છે, આજે સેલ ખોલ્યો છે, લાડવાનો સેલ નહીં, ચરણારવિંદને હાથ માથે મૂકે ને એનો. પણ એ સંતો કેટલા ભૂખ્યા હશે, શ્રીજી મહારાજના સ્પર્શવાળો લાડુ મળે મારા મોટા ભાગ્ય છે, શ્રીજી મહારાજ મારા માથે હાથ મૂકે મારા મોટા ભાગ્ય છે. તૃપ્તિ નહોતી થતી, તૃપ્તિ નહોતી થતી. માછલાને કોઈ દિવસ પાણીથી તૃપ્તિ થાય? માછલું કોઈ દિવસ એવું વિચારે કે બસ હવે તો હું જન્મ્યું ત્યારથી 10 વર્ષ સુધી પાણીમાં છું, કેટલુંક પાણી પીવું, હવે બહાર કાઢ નાખો, હવે તો બહાર ફરવું છે, પૃથ્વી પર ફરવું છે, થાય એને? માછલાને જળ એ જીવન છે, એમ ભગવાનના એવા સંત અને ભક્તને ભગવાન એ જેનું જીવન છે, ભગવાનનો રાજીપો એ જેનું જીવન છે, મુમુક્ષુને એવા સત્પુરુષનો રાજીપો એ જેનું જીવન છે. આપણા શ્વાસ ગણો, આપણું આધ્યાત્મિક માર્ગનું હાર્ટ ગણો, હાર્ટ બંધ થઈ જાય ને તો માણસ જીવતો બંધ થઈ જાય ને, પછી મરી જ જાય ને, હાર્ટ બંધ થાય. આપણા આધ્યાત્મિક જીવનનો જો કોઈ હાર્ટ હોય ને તો બસ મહારાજનો મારી પર રાજીપો કેમ થાય, મારી પર મોટા પુરુષો રાજી કેમ થાય, મારી ઉપર સંતો ભક્તો રાજી કેમ થાય. રાજીપાના ભિખારી જે બને છે, રાજીપાનો જે ભિખારી થઈ જાય છે, અને રાજીપાના ભિખારી થવા માટે પીગળવું પડે, રાજીપાના ભિખારી થવા માટે છોડવું પડે, રાજીપાના ભિખારી થવા માટે સમાવવું પડે, રાજીપાના ભિખારી થવા માટે પોતાના મનની બધી ધારણાઓને મૂકવી પડે, બુદ્ધિના ડોળને મૂકવો પડે. રાજીપાના ભિક્ષુક થઈએ તો શ્રીજી મહારાજને, શ્રીજી મહારાજના મુખ તો એટલા ઉદાર છે, એટલા ઉદાર છે કે રાજીપાની આપણી જોડીઓ એટલી ભરી દે ને, આપણી પાસે એવી એવું પાત્ર નથી કે આપણે રાજીપાને ભરી શકીએ છલકાવા લાગે, એટલો રાજીપો આપે. અને એના રાજીપામાં હોય શું,
મૂર્તિ. કોઈ વ્યક્તિ પોતે બહુ રાજી થાય ને તો આ લોકનો રાજા હોય કે કોઈ હોય તો શું આપે, કોઈ વસ્તુ આપે, પદાર્થ આપે, કોઈ પાસે ગાડી હોય તો ગાડી આપે ને. આ આ કોઈક બહુ રૂપિયાવાળો હોય અને એની ઘરવાળીની બર્થડે આવે તો શું કરે, એને કંઈક હારા ઘરેણા લઈ દે, ગાડીઓ લઈ દે, પ્લેન લઈ દે, નવો બંગલો લઈ દે, આ આપે બહુ રાજી થાય. તો કોઈ મોટો રાજા રાજી થાય કોઈ પર તો ગામ આપે પાંચ. પણ રાજા એવું કે હું આખો તમારો જાઉં, તમે જેમ નચાવો એમ મારે નાચું, તમે કહો એમ કરું, એટલો રાજીપો આપી દે, ગમે એટલો રાજી થાય તો એવું કરે. પદાર્થ આપે, વસ્તુ આપે, ગામ આપે, પણ પોતે ના અપાય. એક ભગવાનને, એક સત્પુરુષના મુક્તો એવા છે કે જે રાજી થાય છે ને પોતે આખા અપાઈ જાય છે. મહારાજ કે અમે અમારો દેહ શ્રી કૃષ્ણ અર્પણ કરી રાખ્યો છે. કારિયાનીનું છઠ્ઠું, આ સત્સંગને અર્થે અમે અમારો દેહ અર્પણ કરી દીધો છે. મહારાજ અંત્યના 13માં કે જ્યારે આપણે આપણું તન મન ધન ભગવાનને અર્પણ કર્યું ત્યારે એની ઈચ્છા એ આપણું પ્રારંભ. મહારાજ અર્પણ કરીને રાખે છે, સત્પુરુષો અર્પણ કરીને રાખે છે. રાજીપાથી, રાજીપાથી પોતે જ અપાઈ જાય છે. ભગવાન એટલા બધા રાજી થઈ જાય છે, પોતે જ અપાઈ જાય છે. આટલો રાજીપો એક પરમાત્મા સિવાય, એક પરમાત્માને ધારી રહેલા મુક્તો સિવાય બીજો કોઈ આવો રાજીપો ના આપી શકે. કારણ કે એમાં બંધનમાં આવી જાય છે. રાજીપો એટલે શું? બંધન. કોઈને કોઈના, હા, બલિ રાજા ઉપર ભગવાન રાજી થયા તો એના બંધનમાં આવી ગયા, આવી ગયા. પણ પહેલાં બલિરાજા સમાઈ ગયા છે, પછી બંધનમાં આવ્યા છે. આપણે સમાયા વિના એવું વિચારીએ કે રાજીપો લઈ લઈએ, પણ સમાયા વિના રાજીપો કેમ મળે? રાજીપો જેને લેવો છે એને રાજીપાના ભિક્ષુક થઈને, જેમ પેલો ચાર રસ્તે ભિખારી ઊભો હોય ને અને પાંચ દિવસનો ભૂખ્યો હોય તો એને કેમ થાય કે મને ક્યાંકથી કંઈક ખાવાનું મળી જાય, એને એવી જ ભૂખ હોય ને, જે મળે એ કંઈક, કોઈક મારી હામો જોવે ને મને આપી દે, સતત એની નજર એમ હોય. એમ આપણે બધાએ મુમુક્ષુ છે ને, આપણી નજર એમ હોય ક્યાંકથી રાજીપો મળી જાય. રાજીપો એક જ ભેગો કરીને આપણે, આપણો અંતકાળ આવે ને, કામ પૂરું, બાકી કાંઈ આપણે તપ, ભજન, સેવા, શ્રદ્ધા, એની અંદર પૂર્વેના જોઈએ, એના જે વર્તમાન કાળમાં એવા સંતો ભક્તોની સેવા, શ્રદ્ધા, ભજન, તપ, હમજન, દાસત્વ બધું જોઈએ ને તો આપણે હાવ ઓગળી જઈએ, કાંઈ છે જ નહીં. પણ એક રાજીપો એ આપણે જો લઈ લઈએ કામ થઈ જાય. આ સંતો રાજીપાના ભૂખ્યા છે. અદ્ભુતાનંદ સ્વામી મહારાજ કે બે ચરનારવિંદ માથે હાથ, એક લાડવો લો તો. અદ્ભુતાનંદ કે લાવો લાડવો, ત્યારે દઈ દો ચરનારવિંદ. મહારાજ ઊભા છે અને મહારાજ ઊભા છે ને સ્વામી જમી ગયા. મહારાજે એક ચરનારવિંદ માથા પર મૂક્યું અને હેઠું લઈને બીજું ચરનારવિંદ માથા પર મેલ્યું અને મહારાજના હાથ ત્યારે તો લચપચતા લાડુ, આમ ઘી નહીં તરતું હોય, કોરા નહીં, લજપજતા. આપણે તો અત્યારે તો હું ખાલી ઘીની, ઘીના વર્તમાન ધરાવવાના હોય, વર્તમાન ધરાવે કેટલું પાણી હોય કે ગ્લાસ ભરીને હોય, બે ટીપા હોય, એમ ઘીનું ખાલી વર્તમાન થોડુંક ધરાવવાનું હોય, નહીં તો અમેરિકાવાળા ખાઈ ના કે ઓહો આવા ઘીવાળા ના ખવાય, ના ખવાય. અહીં મેસૂબ ગમે એટલો, અહીં મેસૂબ પ્રસાદીનો લાવે ને અહીં મેસૂબ ગમે એટલો આપવામાં આવે ને તો એક પીસ આવે ને એના ચાર પીસ થાય તોય વધે. મહારાજે એ ઘીવાળા હાથ જ માથા ઉપર, મહારાજે એમ કહ્યું કે આ ઘીવાળા હાથ છે ને. અદ્ભુતાનંદ સ્વામીને કે સ્વામી હું આ હાથ ધોઈ નાખું ને પછી તમારા માથે મૂકીશ, મને યાદ કરાવજો. અદ્ભુતાનંદ સ્વામી કે મહારાજ એવા ને એવા જ મૂકો, હારા કામની અંદર વાર નહીં. તે મહારાજે એવા ને એવા હાથ પાછા સ્વામીના માથા ઉપર મૂક્યા, ધર્મકામમાં ઢીલ નહીં. મહારાજ હસ્યા, રઘુવીરજી મહારાજ પડખે ઉભા હતા એ પણ હસ્યા. મહારાજે બે હાથ ઘીવાળા જે હતા ને એ ભરેલા માથા ઉપર મૂક્યા, બધા આખી પંક્તિ હસવા લાગી. મહારાજ હસતા હસતા બ્રહ્મચારી પાસે પાણી મગાવ્યું. બ્રહ્મચારી ને કે હવે કોઈ લાડવા લેવાવાળા નથી, એટલે લાવો. એટલે ઓસરીની કોર પર મહારાજ બેઠા. પછી મહારાજના હાથ ઘીવાળા હતા ને એટલે પાણી નાખે ચીકણું થાય, એ જાણે આમ કે આવા લિક્વિડ હતા નહીં, એટલે લોટથી પહેલાં કોરા કર્યા અને પછી મહારાજના હાથ પાણીથી ધોવરાવ્યા. અને પછી મહારાજ બેઠા, તે અદ્ભુતાનંદ સ્વામી પછી આવીને ત્યાં બેઠા ત્યારે મહારાજ હામો જોઈને થોડું હસ્યા. રઘુવીરજી મહારાજને ચૈતન્યાનંદ સ્વામી એ બે હસ્યા ને મહારાજ કે આ માદાને લાડવા ખાવા તે હારા નહીં, આ સ્વામી બાર લાડવા ખાઈ ગયા, હારા નહીં. અદ્ભુતાનંદ સ્વામી બોલ્યા મહારાજ મન હાથમાં રહેતું નહોતું ને એટલે આજે પછી બેસી ગયો કે જે થયું એ થાય,
મને ખબર હતી કે તમને નહીં ગમે, પણ મહારાજ બહુ દિવસથી તાણ રહેતી હતી. મહારાજ આવી રીતે સંતોને જમાડીને રાજી કરતા. જમાડે સાધુને બ્રહ્મચારી દ્રગેડી ઠા છે, જમાડે સાધુને સુખકારી દ્રગેડી ઠા છે, જમે સાંખ્ય યોગી સંસારી દ્રગેડી ઠા છે, બ્રાહ્મણ બ્રહ્મચારી બેખધારી દ્રગેડી ઠા છે. સંતોની પંક્તિ થઈ હોય પછી ક્યારેક સંતો જમી રહે ત્યાર પછી ત્યાં પાર્ષદો હોય, હરિભક્તો, એની પંક્તિ પણ બાજુ પર હોય, એને પણ મહારાજ પીરસતા. કોઈ વાર બ્રાહ્મણ કોઈ આવી ગયો હોય તો મહારાજ એને પીરસતા. મહારાજ એકવાર સંતોની પંક્તિમાં પીરસતા હતા અને એક બ્રાહ્મણ હતો, એનો નાનો છોકરો હતો. અરે એ નાનો છોકરો ને આ ઊભો ઊભો જોતો હતો મહારાજ લાડવા પીરસતા હતા ને, એટલે ઓલો છોકરો કે લાડવા આમ આંગળી આંક કરે, નાનો છોકરો એટલે લાડુ બાજુ આંગળી કરે, એટલે એનો બાપો કે મહારાજને સંભળાવતા, એના બાપા કે હમણાં મહારાજ તને જોશે ને એટલે તને લાડવો દેશે, એમ મહારાજને સંભળાવવા માટે કે મહારાજ સાંભળે તો આ છોકરાને લાડવો દે. એ ટેલ્યો બ્રાહ્મણ હશે ને ફરતો હશે, એટલે મહારાજને સંભળાવવા એને કીધું કે હમણાં મહારાજ છે ને તારી બાજુ જોશે ને એટલે બેટા તને હમણાં લાડવો દેશે. મહારાજ શું બોલ્યા ખબર છે? મહારાજ કે લે મારો અંગૂઠો, કે હું મારા છોકરાને જમાડું, તું તારા છોકરાને જમાડજે, એમ મહારાજ હસતા હસતા કહી પછી પાસે ગયા અને મહારાજે લાડવો દીધો. લે બેટા લાડવો, એમ મહારાજે લાડવો દીધો. એના બાપાને દીધો, છોકરાનો નાનો હતો એની યાર, એના બાપાને દીધો. બેયને જમાડ્યા. મહારાજ બ્રાહ્મણોને બહુ જમાડ્યા છે, અવડાઈ કેટલી કરી, કેટલી અવડાઈ કરી, ડભાણના યજ્ઞમાં કેવી અવડાઈ કરી હતી, તોય મહારાજે જમાડ્યા છે. બહુ લીલાઓ છે મહારાજે બ્રાહ્મણોને જમાડ્યા હોય એવી. કેટલાય બીજા બાવાઓ હોય, કોઈ સંન્યાસીઓ આવ્યા હોય તો મહારાજે એમને પણ જમાડ્યા છે. રાક મઉ નર નારી, મઉ એટલે કંગાલ લોકો, જેની પાસે કપડાં પણ ના હોય એવાને મહારાજ ખોડી ખોડીને જમાડતા. પંચાળામાં જ્યારે મહારાજે ફૂલદોલોત્સવ કર્યો, મહારાજ ત્યાંના પટેલિયાઓ પર બહુ રાજી થયા, બહુ રાજી થયા. મહારાજ કે આ પટેલિયાઓએ અમારી બહુ સેવા કરી છે. એટલે મહારાજે ઝીણાભાઈને કીધું કે આપણે છે ને મોતિયા જલેબીની રસોઈ કરીને આ બધાય પટેલિયાઓને જમાડવા છે, આહિર લોકો. ઝીણાભાઈ કે મહારાજ જો કંઈક જમાડવું હોય ને તો આપણે પહેલાં મીટિંગ કરવી પડે, એ લોકોને હું ખાવું છે પૂછવું પડે. આપણે રસોઈ કરી દઈએ પણ હવે એને ભાવતી ના હોય તો શું? મહારાજ કે મીટિંગ કરો, પટેલિયાઓની મીટિંગ બોલાવી. મહારાજ કે પટેલિયાઓ તમે બધાએ સેવા બહુ કરી છે એટલે અમારે તમને મોતિયા જલેબી જમાડવા છે. ત્યારે પેલા પટેલિયાઓ બોલ્યા, મહારાજ જો સ્વામિનારાયણ તમે અમારી પર રાજી થયો ને તો મોતડી બોતડી રહેવા દો, કે ભાષા જાડી એની, મોતડી જો મોતડી બોતડી રહેવા દો, જો તમારે જમાડવા જોઈએ ને તો સેલન જમાડો. કે મહારાજ કે આ વરી કઈ આઈટમ, અમને જ કોઈ નથી જમાડી, શું છે આ? જીનાભાઈ કે મહારાજ આ ભાત, ઢીલો ગોળ અને ઘી, એ સેલન, આ બાજુનું મહારાજ ભોજન છે. તો મહારાજ કે પણ આ કદાચ મોતિયા હારા કહેવાય, જલેબી હારું કહેવાય. ઓલા કે અમે કીધું ને મોતડી બોતડી રહેવા દે, કે જો જમાડવું હોય તો આજ. મહારાજ કે હારું ભાઈ, એ જવા દો. પછી મહારાજે સેલન જમાડ્યું પંચાળાના બધાય પટેલાઓ, બધાને પીરસ્યું. મહારાજ કે કોઈ બાકી ના રહેવો જોઈએ. મહારાજે જીનાબેન કીધું બધાએ જમી લીધું? હા મહારાજ. મહારાજ ત્યાંથી ફરતા ફરતા ગયા ને, તે બધા ઝૂંપડાઓવાળા એનો આખા નેસડાઓ દેખાયા. મહારાજ કે ઓલા લોકો, મહારાજ એ તો બધા પછાત લોકો છે, એને ક્યાં જમાડવા જઈએ? મહારાજ કે નહીં, કોઈ બાકી ના રહેવો જોઈએ, બધાને બોલાવો. મહારાજ સ્વયં ગયા ત્યાં, બધાને પીરસ્યું અને જે સેલન જમાડ્યું ને ઘીની ધાર કરીને મહારાજ જમાડે, જે ગરીબોએ કોઈ દિવસ એવું ખાધું નહોતું એવું શ્રીજી મહારાજે હેત કરીને, જેમ પોતાના સાધુને હેત કરે એવા હેતથી મહારાજે એમને જમાડ્યા. એમાં કોઈક એવો ગરીબ હતો કે એને એ મૂર્તિ બરાબર હૃદયમાં ઠસી ગઈ, એનો અંતકાળ આવ્યો અને એને યાદ આવ્યું સ્વામિનારાયણે જેવું જમાડ્યું હતું ને એવું તો કોઈએ આજ દિવસ સુધી જિંદગીમાં જમાડ્યું નથી. ક્યાંથી જમાડે, ક્યાંથી જમાડે? સર્વોપરી ભગવાનની સર્વોપરી રીત, એનું પીરસવાનું સર્વોપરી હોય, એનું જમાડવાનું સર્વોપરી હોય, એના જેવું કોને આવડે?
એના જેવી રસોઈ બનાવતાય કોઈને ના આવડે, એના જેવી બ્રહ્મવિદ્યા ભણાવતાય કોઈને ના આવડે, અને એના જેવું પીરસતાય કોઈને ના આવડે. એ તો એને એના ગુણ જેમાં આવ્યા હોય એમાં એ હોય, એ જે દયાએ કરીને પોતાનું આપે એમાં એ હોય. મહારાજે એને એવા જમાડ્યા, તેને અંતકાળે મહારાજની એ મૂર્તિ યાદ આવીને તો મારા સેલન લઈને આવ્યા. મહારાજ કે લે ભાઈ હાલ ધામમાં, ને આ રોજ જમાડશું. અને એને કીધું કે આ મને સેલન જમાડવાળા સ્વામિનારાયણ આવ્યા છે, લેવાને જાઉં છું. શ્રીજી મહારાજ આવી રીતે પોતાની મૂર્તિમાં જીવને ખેંચી લેતા. કેટલું શ્રીજી મહારાજનું દયામય કાર્ય છે. ક્યાં પૂર્વેના શાસ્ત્રો ગીતા આદિકને પૂછીએ કલ્યાણ માટે શું કરવું, પરસેવો વળી જાય. શ્રીમદ ભાગવતના કેટલાય અધ્યાયો એવા છે કલ્યાણ માટે શું કરવું એ વાંચે ને તો માણસને ભૂલાઈ જાય કે મારું કલ્યાણ થશે. અને શ્રીજી મહારાજ તો કે કોઈ મારા સાધુનો ગુણ લેશે બ્રહ્મો લેવાશ લેશે. સ્વામી ત્યાં સુધી વાતોમાં કે જે ઢોરનું ઘી દૂધ દહીં આદિક સાધુને હરિભગતના ઉપયોગમાં આવ્યું એ ઢોરના કલ્યાણ થાય. શ્રીજી મહારાજ પ્રથમના 21માં કે આ સત્સંગમાં તો પશુનું કલ્યાણ થાય છે, મનુષ્યનું થાય એમાં શું કેવું. પશુનું થાય છે, મનુષ્યનું થાય એમાં શું કેવું. આપણો જે દાખલો છે રાજીપા માટે છે. આપણો જે દાખલો છે રાજીપા દ્વારા જે ઉત્તમ નિર્કલ્પ નિશ્ચયવાળા મુક્તોની જે સ્થિતિ છે એ સ્થિતિએ પહોંચવા માટે મહારાજની મૂર્તિમાં આપણે અખંડ રહી શકીએ એના માટે ભગવાનના એ ધામના શાશ્વત સુખની અંદર આપણે અખંડ રહી શકીએ. કારણ કે જો આપણે એના ચાહક નહીં થયા હોઈએ તો લઈ જશે તોય નહીં રહેવાય, લઈ જશે તોય નહીં રહેવાય. કારણ કે આપણે એના ચાહક નહીં હોઈએ, આપણે રસ્તો દીઠો નહીં હોય. માટે ભગવાન શ્રીહરિની જે કલ્યાણ કરવાની રીત છે ને એ રીતનો વિચાર રોજ કર્યા કરવાનો. મહારાજે મારી પર કેટલી દયા કરી, કેટલી દયા કરી. પોતે મળ્યા, પોતે મળ્યા પણ એના જો પોતા એને ઓળખતા હતા એવા મોટા મુક્ત જો મને ના દીધા હોત ગુરુજી જેવા તો પણ મને મહારાજ ના ઓળખાત, અને મને રોજ આવા સંતો ભક્તોનો સમુદાય ના દીધો હોત તો પણ મને મહારાજાને આ સત્પુરુષમાં હું ટકેલો ના રહ્યો હોત. આ બધુંય મહારાજે મને દીધું તો ચોક્કસ મહારાજની મારી પર કેટલી મોટી નજર છે. આટલા અનંત કોટી બ્રહ્માંડો, એ અનંત કોટી બ્રહ્માંડોમાં અનંત જીવાત્માઓ, અનંત ખરબો જીવાત્માઓ, એની વચ્ચે એક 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 ટપકું મૂકી શકાય એટલું પણ મારું અસ્તિત્વ નથી, એવા અસ્તિત્વને મારા મહારાજ જોયા કરે છે. મારા મહારાજની દયા કેટલી, આનો વિચાર કરીએ ને એટલે મહારાજનું અહોહોપણું રહે કે મહારાજની નજર મને ક્યાંથી, મારી પાસે આ નજર જ ક્યાંથી હોય. એ મહારાજની નજર એક ઝૂંપડામાં બેઠેલો હતો ગરીબ સત્સંગીનો, તો એની પર નજર. અને એટલું નહીં, નજર તો ઠીક જમાડ્યા એ તો ઠીક, પણ એનો અંતકાળ આવ્યો અને એને જો સેલન યાદ આવ્યું ને એના એના યોગે કરીને ભગવાન યાદ આવ્યા તોય ભગવાનની નજર એની ઉપર. કેટલા દયાળુ મહારાજ. બસ એ દયાનો વિચાર કર્યા કરીએ ને તો મહારાજની આજ્ઞા તો બધી જ પડે. ભગવાનની ઉપાસના કોઈ દી છૂટે નહીં. આ મહારાજનું પતિવ્રતાપનાની ભક્તિ આપણી જાય નહીં. મહારાજનું સ્વરૂપ આપણને જે સત્પુરુષ સમજાવ્યું છે, જે સત્પુરુષે જે સંતો ભક્તો આ સમુદાયમાં છે એમાંથી આપણે ક્યારેય છૂટા ના પડી જઈએ ગમે એવું થાય. કારણ કે આપણને સતત દયાનો જ વિચાર હોય કે મારી પર દયા કેટલી છે, મહારાજની મારી ઉપર દયા કેટલી છે. દયા વિના આવું થાય, દયા વિના, દયા વિના યોગ, દયા વિના આમ વાતો, દયા વિના વાતો કરીએ છીએ સાંભળીએ છીએ, આ બધું થઈ શકે? આ બધું દયાનું છે. આપણા પ્રારબ્ધનું કશું જ નથી, આપણા પ્રારબ્ધનું કાંઈ નથી, આ બધું જ દયાનું છે. આ લોકનું મળે છે એ દયાનું છે, અને પરલોકનું જે ભાથું ભરાય છે એ દયાનું છે. જીવની શું તાકાત. વિરાટ નારાયણમાં પુરુષોત્તમનો પ્રવેશ નહોતો થયો તો વિરાટ નારાયણ જે બ્રહ્મા વિષ્ણુને શિવની ઉત્પત્તિના કારણ છે, જે આ બ્રહ્માંડોનું સર્જન વિસર્જનને સ્થાપન કરે છે એવા ઈશ્વરોના જે જે કારણ છે એવા વિરાટ નારાયણમાં વાસુદેવે પ્રવેશ નહોતો કર્યો તો કે વિરાટ ઉઠવા સમર્થ ના થયું તો આપણે શું કરી શકીએ. આ બ્રહ્માંડોના સર્જકો કંઈ નથી કરી શકતા, તે ભગવાનની દયા વિના આપણે શું કરી શકીએ, સત્પુરુષોની દયા વિના આપણે શું કરી શકીએ. એટલે જે કંઈ થાય છે, જે કંઈ કરે છે મહારાજ કરે છે દયાનો વિચાર. મહારાજ જમાડી અને કલ્યાણ કરતા. કોઈ ગરીબ હોય તેને વસ્ત્ર રૂપિયા
એ આપીને મહારાજ એનું કલ્યાણ કરતા. ભાટ ચારણ ઢાઢી લંગા, ઢાઢી એટલે એક પ્રકારના માંગન લોકો, લંગા એટલે ગાય વગાડીને ગુજરાન ચલાવતા હોય ને એને લંગા કહેવાય. એવા કોઈ ગાવા વગાડવાવાળા હોય તો મહારાજ અચાનક હાવ ગરીબ પેલા ફરતા હોય ને વગાડતા હોય એના પર રાજી થઈ જાય. લોયાના પાદરની અંદર એક વૈરાગનને એનો છોકરો ગાતા હતા, તે ભજન ગાતા હતા ને વગાડતા હતા, હારે એક તારો હતો એ. મહારાજે સુરા બાપુના દરબારમાં એ સાંભળ્યું, તે બાપુને કે આ કોણ ગાય છે? હવે મહારાજ ઓલા બધા માગન લોકો આવે ને બાવાઓ હોય એ બધા ગાતા હોય, મહારાજ એમાં હું? મહારાજ કે અમારી એને અહીં બોલાવો કે અમે એની પાસે જઈએ. અરે મહારાજ તમારે એની પાસે ના જવાય, અહીં બોલાવું. મહારાજ કે અરે પણ મહારાજ એને તમારે બોલાવીને કામ શું છે? આ સંતો ક્યાં ઓછું ગાય છે? મહારાજ કે અમારે એના ભજન સાંભળવા છે, બોલાવો. મહારાજે બોલાવ્યા, બોલાવીને એને કે તમે બહુ સરસ ભજન ગાવ છો. મહારાજે એને આશીર્વાદ દીધા, રૂપિયા દીધા, ભેટ અપાવી અને કીધું કે અમે તમારું હારું, પેલા પેલી બાઈ હતી ને વૈરાગન, એને એમ કીધું મહારાજ અમારું હારું કરજો. મહારાજ કે અમે તમારું હારું કરશું. પછી એ ગયા ને જે સુરા બાપુ, કે મહારાજ એનું તમે કીધું હારું કરશું તો કેવું હારું કરશો તમે, એનું તમે કેવું સારું કરશો? મહારાજ કે તમારા જેવું હારું કરશું, તમારું જેવું હારું કરશું ને એવું એનું હારું કરશું. બાપુ કે મહારાજ એ તો સખા ભગત, મહારાજ હું તો અહીં તમારા નિયમ પાડી પાડીને તૂટી જાઉં છું. તમે નિયમ આપો, ઘી નહીં ખાવાનું, ગળિક્કો મિષ્ટાન નહીં ખાવાનું, ગળિક્કો બોલવાનું નહીં જમતા જમતા. મહારાજ હું કેટલી શિક્ષાપત્રી પાડું, આ પાડું, આટલું કરું, તમારી ભેગા ફરું ત્યારે મારું હારું થાય, અને આ કાંઈ નહીં. માંગણના દીકરાઓ હાલે આવે ને તમે કહી દીધું હારું. મહારાજ કે બાપુ એને અમને શું જાણ્યા હશે, તેને અમને એમ કીધું કે મહારાજ અમારું સારું કરજો. એને અમને ભગવાન જાણીને એક વખત કીધું અમારું સારું કરજો. તો મારે સારું કરવાનું હોય ને તો પછી હું સારું કેવું કરું? હું સર્વોપરી છું. તો સર્વોપરીનું સારું કરેલું સર્વોપરી જ હોય ને, એટલે સારું જ કરીશ. સુરા બાપુ કે મહારાજ શું તમારી દયા છે? મહારાજ કે દયા લઈને જ આવ્યા છે, આ વખતે દયા લઈને જ આવ્યા છે. એટલે મહારાજ જેવ પ્રાણી માત્રને સુખી કરતા સ્વામી એવી સ્મૃતિ અપાવે છે. ભાટ ચારણ ઢાઢી લંગા, રાવલ રાસલિયા જનમંગા. માંગન લોકો આ બધા જે કંગાળ લોકો હોય, ભિખારી લોકો, એના માટે વપરાતા આ બધા શબ્દો છે. એવા જે હોય એ બધાને, કોઈ મૂંગા હોય, ભિક્ષુક હોય, એવાને પણ મહારાજ રાજી કરીને વસ્ત્ર ઘરેના આપતા. તેને વસ્ત્ર ઘરેના ઘોડા દ્રગે ડીઠા છે, આપ્યા ગણા નહીં કાંઈ થોડા દ્રગે ડીઠા છે. એને વસ્ત્રને ઘરેના આપતા, થોડા થોડા નહીં ઘણા બધા આપતા. જેટલા આવ્યા એટલા મહારાજ આપી દેતા. આવો મહારાજનો સહજ સ્વભાવ હતો. કોઈ પણ રીતે કોઈ પણ જીવાત્માને પોતાના યોગમાં લઈ અને પોતાની મૂર્તિનું સુખ આપીને પોતાના ધામ સુધી પહોંચાડવું, આની ઉપર જ મહારાજની નજર હંમેશા રહી છે. એની ઉપર જ આજે પણ નજર રાખે છે અને એ જ નજરથી મહારાજ પોતાના મોટા પુરુષો દ્વારા, સંતો દ્વારા આ કાર્ય કરાવે છે. એ કાર્યના એક ભાગરૂપે આપણે આવી ગયા છે. આ સમય આપણને મળી ગયો છે, આ યોગ આપણને મળી ગયો છે. માટે સ્વામીની આ હરિસ્મૃતિ ગ્રંથ, એનું શ્રવણ કરી, એનું મનન કરી મહારાજની સ્મૃતિ રાખવા માટેનો આપણે વિશેષ પ્રયત્ન કરીએ. મહારાજને આજે ધનુર્માસ શરૂ થયો છે. ધનુર્માસના પવિત્ર આ મહિનાની અંદર ભજન કરવા માટેનો સમય, કથા વાર્તા સાંભળવા માટેનો સમય, મહારાજ માટે સારા સારા થાળ લઈને આવવા માટેનો સમય, આવો યોગ આપણને પ્રાપ્ત થયો. પૂજ્યપાદ ગુરુજી અહીં પધાર્યા. આજ સાંજથી અહીં શિક્ષાપત્રી ભાષ્યની કથા શરૂ થશે. સાંજે 7 વાગે આરતી થશે. આરતી બાદ, ચેષ્ટા બાદ કીર્તન ભક્તિ થશે. 8 વાગ્યાથી શિક્ષાવતરી ભાષ્યની કથા શરૂ થશે. બધાય ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા અહીં મંદિરમાં જ છે. આપણે સમયસર આવી બ્રહ્મવિદ્યા મહારાજ ભણાવશે, પણ મહારાજને ભણાવવા માટે કોક પાત્ર તો જોઈએ ને. બોલે છે મહારાજ સાધુમાં રહીને, સંત બોલે તે ભેળો હું બોલું રે. એટલે બ્રહ્મવિદ્યા, શિક્ષાપત્રી ભાષ્યરૂપી બ્રહ્મવિદ્યા, એમાં મહારાજનો કીધેલો શિક્ષાપત્રીનો અભિપ્રાય જે સતાનંદ સ્વામીએ લખ્યો, એ અભિપ્રાયને આપણે પૂજ્યપાદ ગુરુજી દ્વારા સાંજે બ્રહ્મવિદ્યા એ બનવાની છે. તમામ ભક્તો સમયસર 1 મહિના સુધી આ લાભને પ્રત્યક્ષ આવી શકે, પ્રત્યક્ષ અને ઓનલાઈન છે, ઓનલાઈન આ લાભને આપણે ચૂકીએ નહીં અને આ લાભ લઈ
આ ધનુર્માસ દરમિયાન આપણે ભક્તિભાવથી ભીના થઈએ, મહારાજથી ભીના થઈએ, તો સાંજે તમામ ભક્તો સમયસર કથામાં હાજર થજો. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજ.